માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને હું તમને અત્યારે લઈને આવી ગયો છું સુરતના ચોપાટી વિસ્તારમાં. ચોપાટી વિસ્તારમાં બમ્બાગેટ ચોપાટી વિસ્તાર કહેવાય. આ ચોપાટી વિસ્તારની એક્ઝેક્ટ બહારની સાઈડ છે ને વૈષ્ણવી વેજ મોમોસ કરીને એક સેટઅપ ઊભું છે, લારી ભાઈની ઊભી છે. લગભગ 2-3 મહિના જેવું થયું છે એમનું સ્ટાર્ટઅપ ચાલુ થયું છે એમને. પણ મોમોસ બેસ્ટ ક્વોલિટી બનાવે છે અને 2 ટાઈપના મોમોસ બનાવે છે, ફ્રાઈડ મોમોસ અને સ્ટીમ મોમોસ. તો ચાલો આજે આપણે જોઈએ કે એમના મોમોસની ક્વોલિટી કેવી છે અને કેવા ટેસ્ટમાં છે. તો ચાલો શરૂ કરીએ. અને હા, એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવું કંઈક ને કંઈક નવું હું તમારા માટે લઈ આવતો રહીશ. તો ચાલો શરૂ કરીએ. આવે છે મોમોઝમાં બેઝિકલી છે ને ભાઈને આપણે પૂછીએ કે મોમોઝની અંદર જે સ્ટફિંગ હોય છે એ સ્ટફિંગમાં એ શું નાખે છે. આપણે મોમોઝ બનાવો એમાં કઈ રીતે તમારે બનાવવાના હોય છે? આપણે મેદાન લોટ આવે, અંદર આખો મસાલો ભરીએ, ગાજર, પત્તા ગોભી, શિમલા મિર્ચ, ધણા, મરચા, લસણ, કાંદા, સોયાબીન, આટલો મસાલો આવે. એ મસાલો ભરીને પછી એનું અંદર આમ ફળ વાળી દઈએ, પૂડી બનાવીએ, નાની પૂડી કરીએ, પૂડીમાં પછી મસાલો ફ્રાય કરીને અંદરથી ફરાઈ ઉપર ભરવું ભરી દઈએ. અને એમાં કોઈ જે સ્ટફિંગ હોય છે એમાં આ વસ્તુ સિવાય બીજા કોઈ મસાલા કે એવું કઈ એડ કરવાનું? બીજા મસાલા ચીઝ વાળા બનાવવા હોય, પનીર વાળા બનાવવા હોય તો પણ એડ કરી શકે. કોઈ પણ વેરાયટી બનાવે એ વેરાયટી આપણે એડ કરીએ. હા, એડ કરીને બનાવે. હા, સારું. તો અત્યારે છે ને અમારા માટે એક મોમોસની પ્લેટ બનાવો. કેવા સ્ટીમ ખાવાના કે ફ્રાય? 2 મિક્સમાં બનાવો. ઓકે. જોઈ લો મિત્રો, હવે છે ને આપણે જેમ ઘૂઘરાને એમ તળીએ ને એ રીતે મોમોઝને અંદર ડીપ ફ્રાય કર્યા છે. આપણે છે ને મિક્સમાં પ્લેટ લીધી છે એટલે આપણે બેયનો ટેસ્ટ છે ને એ એક્સપ્લેન કરી શકીએ. આ મોમોઝ છે આ તમે ડીપ ફ્રાયમાં નાખ્યા, એ થોડા ઘણા હીટ કરેલા હોય કે કાંઈ નહીં? એકદમ લાલ થઈ જાય પછી એ નથી કેતો. આ બાફેલા છે. બાફેલા છે ને? બાફેલા છે. બફાઈને જ પછી ફ્રાય કરવામાં આવે. તો પછી એમ નાના ગોળી જેવા રહે. મિત્રો આમાં છે ને એકદમ એને રેડ ફ્રાય કરે છે, લાઇટ બ્રાઉન કરી નાખશે અને ત્યાર પછી એ પ્લેટમાં સર્વ કરશે. સર્વ કરવામાં જે એમની ચટણી છે ને એ પણ એકદમ જોરદાર છે. તો વિડીયો એન્ડ સુધી જોજો, એ ફૂલ ટેસ્ટ તમને એક્સપ્લેન કરવાનો છે. ફાઇનલી મિત્રો છે ને આપણા મોમોઝ રેડી થઈ ગયા છે. ફ્રાય મોમોઝ છે ને એ રેડી થઈ ગયા છે. હવે આપણે એમને પ્લેટમાં લઈ અને ટેસ્ટ કરીએ અને જણાવું તમને કે ટેસ્ટ કેવો છે. આ છે ને મિત્રો એ સ્ટીમ મોમોઝ છે, સ્ટીમ કરેલા મોમોઝ છે. એમાં ભાઈ જોવે છે કે ક્યાંય મોમોઝ પાકી ગયા છે કે એ પ્રમાણે આપશે. મોમોઝ જોતા તો એકદમ જોરદાર લાગે છે. હવે આપણે એમનો ટેસ્ટ કરીએ અને જોઈએ કે ટેસ્ટ કેવો છે. હા હા, દબાઈ દો. દબાવવાના જ હોય, મસ્ત થાય.
મોમોઝ ઉપર એમનો જે ચાટ મસાલો હોય છે એ મસાલો નાખી દે છે. એને છે ને મિત્રો સલાડ સાથે સર્વ કરે છે, સલાડ અને ચટણી સાથે સર્વ કરે છે. મિત્રો ફાઇનલી આપણી ડીશ બનીને રેડી થઈ ગઈ છે. હવે આમાં છે ને તમારે ચીઝ કે પનીરવાળા મોમોસ ખાવા હોય તો પણ તમે આવી શકો છો. આ ભાઈએ હજુ છે ને ચીઝ કે પનીર મોમોસ સ્ટાર્ટ નથી કર્યા, પણ ટૂંક જ સમયમાં એ સ્ટાર્ટ કરી દેવાના છે. તો ચાલો હવે આપણે આનો ટેસ્ટ કરીએ અને તમને કહું કે ટેસ્ટ કેવો છે. તો મિત્રો ફાઇનલી છે ને આપણા મોમોસ બનીને રેડી છે, આપણી પ્લેટ બની ગઈ છે. હવે હું તમને આનો ટેસ્ટ રિવ્યુ જણાવું ને એની પહેલાં હું તમને થોડું કહી દઉં કે મોમોઝની અંદર છે ને બધી પ્રકારના વેજીટેબલ મિક્સ કરીને નાખે છે. અને આ જે ચટણી છે ને એ ચટણી એમની સ્પેશિયલ ચટણી છે. એમાં ટમેટાં, ડુંગળી, લીલું લસણ અને એ બધું ગ્રાઇન્ડ કરી અને એમાં થોડા ઘણા મસાલા એડ કરીને નાખે છે. આ જે માયોનીઝ છે અને આ જે છે ને એ મોમોઝ જ છે. મોમોઝને થોડો ટાઈમ છે ને મોમોઝને થોડો ટાઈમ સ્ટીમ કરે છે અને ત્યાર પછી એને ફ્રાય કરે છે. ડીપ ફ્રાય કરી અને એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરે છે અને ત્યાર પછી સર્વ કરે છે. બે ટાઈપના મોમોઝ રેડી છે. તો હવે ટેસ્ટ કરીએ આપણે. જો મિત્રો એક મોમોઝને મેં છે ને કટ કરી દીધું છે. આની અંદર બધા વેજીટેબલ છે અને એમાં બીજા અલગ પ્રકારના મસાલા ને એવું બધું એડ કર્યું છે, જેથી કરીને એમનો ટેસ્ટ છે ને એ બેસ્ટ જોરદાર ટેસ્ટ આવે. ચટણી સાથે આપણે ટેસ્ટ કરીએ અને જોઈએ ટેસ્ટ કેવો છે. ચટણી સાથે જોરદાર ટેસ્ટ લાગે છે, એકદમ યુનિક, કંઈક નવું છે. બાઈટ લઈએ ને ત્યારે જે બધા વેજીટેબલ છે એ અડધા કાચા ને અડધા પાકા છે. તો એને ટેસ્ટ કરવાની અને અંદર જે મસાલા, ચાટ મસાલો અને એના અલગ અલગ પ્રકારના મસાલા જે એડ કર્યા છે એકદમ એનો જોરદાર ટેસ્ટ આવે છે. હવે થોડું ફ્રાય મોમોસ છે એ પણ ટેસ્ટ કરી લઈએ આપણે. એમાં પણ એ જ રીતે છે ને મસાલા બધા વેજીટેબલ્સ નાખેલા છે. મિત્રો આપણા જે ઘૂઘરા હોય છે ને દેશી ઘૂઘરા, એની કરતાં થોડોક અલગ ટેસ્ટ છે. દેશી ઘૂઘરાની ઉપર મીઠી ચટણી ને બધું નાખે છે અને આ જે ફ્રાય મોમોસ છે ને એનો એકદમ બેસ્ટ ટેસ્ટ આવે છે. ફ્રાય કરવાની હિસાબે ઉપરનું જે પડ છે ને એકદમ ક્રન્ચી થઈ ગયું છે અને ચટણી સાથે એકદમ જોરદાર ટેસ્ટ આવે છે. તો આ ટેસ્ટ તમારે કરવો હોય ને તો ફરી વખત તમને અહીંયાનું એક લોકેશન ફરી વખત શેર કરી દઉં. વરાછા મેઇન રોડ ઉપર મહારાણા પ્રતાપ ગાર્ડન છે. એ ગાર્ડનની એક્ઝેક્ટ બહાર જ છે વૈષ્ણવી મોમોઝ. એ ગાર્ડનની એક્ઝેક્ટ બહાર જ છે વૈષ્ણવી મોમોઝ. તો એક વખત જરૂરથી મુલાકાત લેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો કંઈક નવું મારી ચેનલમાં તમને જાણવાને જોવા મળશે. તો મળશું પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી વંદે માતરમ, રાધે રાધે.